હેલો મિત્રો, નમસ્કાર સર્વ વિદ્યાર્થીઓને કેમ છો? વેલકમ બેક ટુ યુથ વિદ્યાકુલની ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થીઓ 10મા ધોરણમાં ભણો છો એને આવકારીએ છીએ. સ્વાગત છે તમારું. અને આજે પ્રકરણ નંબર 13 ઉત્પાદન ઉદ્યોગો એમની વિશે મારે કેટલીક માહિતી તમને આપવાની છે અને જે તમને ગમશે. સૌથી પહેલું જો કે પ્રકરણનું નામ છે ઉત્પાદન ઉદ્યોગો. તો ખરેખર ઉદ્યોગ છે શું એનો અર્થ આપી અને આ ઉદ્યોગોની મારે તમને સમજૂતી આપવી છે. તો સૌથી પહેલાં તો એ કે ઉદ્યોગ છે શું, કોને ઉદ્યોગ કહેવાય, કઈ રીતના એની આપણે સમજૂતી આપી શકીએ તે. તો ઉદ્યોગોનો અર્થ એ સૌથી પહેલાં તમને આપ્યો છે. તો મનુષ્ય દ્વારા પોતાની બૌદ્ધિક ક્ષમતા, સામાન્ય તમે જુઓ તો મહાત્મા ગાંધીએ રેટિયા દ્વારા કાતણ કરીને કાપડ બનાવતા. તો રેટિયા દ્વારા કાતણ કરીને જે કાપડ બનાવતા હતા એની બુદ્ધિ ક્ષમતાથી એ રેટિયો બનાવ્યો હશે, જેણે પણ બનાવ્યો હશે એ મનુષ્યએ. તો પોતાની બુદ્ધિ ક્ષમતાથી. અને આજે તો જો એક સામાન્ય રેટિયામાંથી ઇલેક્ટ્રોનિક્સ એટલી બધી વસ્તુઓ આવી ગઈ કે જે ઉદ્યોગની અંદર ખૂબ આગળ વધ્યા. વીજળીની મદદથી ચાલતા યંત્ર આવી ગયા. એટલે બૌદ્ધિક સાથે કીધું છે સાંસ્કૃતિક અને આર્થિક ક્ષમતા પ્રમાણે. બૌદ્ધિક એટલે વિચારોથી, સાંસ્કૃતિક એટલે જેની જરૂરિયાત હોય એ પરંપરાગત રીતે આપણી સંસ્કૃતિ પ્રમાણેના ઉદ્યોગ ધંધાઓ વિકસ્યા હતા, બરાબર. અને જે વસ્તુનું જ્યાં વધારે ઉત્પાદન થતું હોય એ વસ્તુના ઉદ્યોગો ત્યાં વિકસ્યા. કે ભાઈ પશ્ચિમ બંગાળ છે ત્યાં શણનું ઉત્પાદન વધારે થાય તો શણના ઉદ્યોગો વિકસ્યા. ગુજરાતમાં કપાસનું ઉત્પાદન થાય તો અમદાવાદમાં સુતરાઉ કાપડની સરસ મજાની મિલો આવી ગઈ. તો આ જે તે જગ્યા ઉપર આર્થિક ક્ષમતા પ્રમાણે કોઈ નાના ઉદ્યોગો તો કોઈ મોટા ઉદ્યોગો. એટલે આર્થિક એટલે નાણાકીય ક્ષમતા પ્રમાણે કુદરતી સંસાધન જે છે એના રૂપને બદલાવીને ઉપયોગમાં લાવી શકાય એવી પ્રક્રિયાને ઉદ્યોગ કહેવાય. સરસ મજાનું સુતરાઉ કાપડ બનતું હોય તો કુદરત તરફથી મળેલું જે આપણને કપાસ છે, કોટન છે એનો ઉપયોગ કરી અને સુતરાઉ કાપડ બને. કંઈ સુતરાઉ કાપડ છે એ ઝાડવા ઉપર ટીંગાઈને બનતું નથી કે ધીમે ધીમે મોટું થાય ને પાકી જાય એટલે લઈ લે, એવું નથી બનતું. હા, એટલા માટે આ મુદ્દો આપણને આપ્યો છે. એવી પ્રક્રિયાને ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં ઉદ્યોગની પરંપરા સિંધુ ખીણની સભ્યતાથી જ ચાલી આવે છે. રંગવું, કાતવું, વણવું, માટીના વાસણો બનાવવા, આવા બધા ઉદ્યોગો સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી ચાલી આવે. અને પ્રકરણ નંબર 1ની અંદરના જે વિડીયો તમે જોયા હોય તો એની અંદર આપણે આ શીખી ગયા છીએ. એટલે અહીંયા એ સમયમાં ભારતમાં સુતરાઉ કાપડ, માટીના વાસણ, કાચું નામની ધાતુ છે એની વસ્તુઓ અને મણકા પણ બનાવવાના ઉદ્યોગો હતા. તો મણકા બનાવવા એટલે શું, જે માળા હોય છે એ માળાની અંદર એક જે પારો હોય છે એને મણકો કહેવામાં આવે છે. તો આ મણકા બનાવવાના ઉદ્યોગો પણ ચાલતા. અને 18મી સદી સુધી, આ ધ્યાન રાખજો, ઓબ્જેક્ટિવ ક્વેશ્ચનમાં પૂછાય છે. આખો ક્વેશ્ચન આપણને મિત્રો પરીક્ષામાં 2 ગુણની અંદર પૂછાતો હોય છે, પણ આ ઓબ્જેક્ટિવમાં પૂછાય કે ભારતમાં 18મી સદી સુધી વહાણ બનાવવા માટેના ઉદ્યોગોમાં આગળ હતો. સાથે 18મી સદી સુધી હસ્તકળા અને સાથે સાથે ગૃહ ઉદ્યોગની અંદર આગળ હતો. 3 ઉદ્યોગ થયા. એક વહાણ બનાવવાના ઉદ્યોગ છે, પછી હસ્તકલાના ઉદ્યોગો છે અને નાના ઉદ્યોગો જેને ઘરે જ વ્યક્તિઓની મદદથી ચાલતા હોય તેવા ગૃહ ઉદ્યોગો છે એ બનાવવા માટેની પરિસ્થિતિમાં ભારત આગળ હતો. એટલે આ ખૂબ મહત્ત્વની વાત છે. સાથે ભારતમાં સુતરાઉ કાપડ, મલમલનું કાપડ, ધાતુઓના વાસણ અને આભૂષણોની પણ વિદેશમાં પહેલેથી જ માંગ હતી. અને એટલે તો આપણે ત્યાંથી વસ્તુઓ બહાર મોકલવામાં આવતી. દુનિયાના દેશો છે એ લોકો આપણી સાથે વેપાર ધંધો કરતા, કારણ કે જેમને ત્યાં જે વસ્તુનું ઉત્પાદન ન થતું હોય કે વસ્તુની અછત સર્જાતી હોય એ બધી વસ્તુઓ બહાર અન્ય દેશો પાસેથી એણે આયાત કરવી પડતી હોય. અને એટલા માટે ભારત સાથે અતિ પ્રાચીન સમયથી મલમલનું કાપડ ને ધાતુનું વાસણ અને આભૂષણો છે એની દુનિયામાં માંગ રહેતી. એ લોકો વસ્તુની ખરીદી કરતા અને આપણે એની નિકાસ કરતા. એટલે આ ધંધો બિઝનેસ ખૂબ ચાલતો હતો.
અને હવે આપ્યું છે ઉદ્યોગોનું મહત્ત્વ સમજાવો. આ આપણને પરીક્ષામાં 2 ગુણમાં પૂછાય છે કે ઉદ્યોગોનું મહત્ત્વ સમજાવો. તો મિત્રો, જેમ વર્તમાન સમયની અંદર જરૂરિયાતો લોકોની વધતી ગઈ, એમાં ઉત્પાદન ઝડપથી કરવું પડ્યું, તો હાથની મદદથી ચાલતા હસ્તકલાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો એ પહોંચી શકે એમ નથી. એટલે ઇલેક્ટ્રિસિટીથી ચાલતા, વિદ્યુત મદદથી ચાલતા ઓટોમેટિક યંત્રના મશીનોનો ઉપયોગ કરીને ઉદ્યોગો સ્થપાયા. એટલે આપણી ઝડપી જરૂરિયાતોને પહોંચી વળાય. તો ઉદ્યોગનું મહત્ત્વ એ છે કે આજના યુગમાં રાષ્ટ્રોનું અસ્તિત્વ એ ઉદ્યોગોના વિકાસ ઉપર જ આધાર રાખે. જે ઉદ્યોગનો વિકાસ વધારે એ ઉદ્યોગોનું મહત્ત્વ પણ વધારે હોય છે. આર્થિક વિકાસ તો ઔદ્યોગિક વિકાસ વિના અસંભવ છે. વ્યક્તિની આવક વધે અને આર્થિક વિકાસ કહેવાય, પણ કાપડ ઉદ્યોગ હોય, ખાંડ ઉદ્યોગ હોય, ગોળ ઉદ્યોગ હોય, અસંખ્ય તમે લોખંડ પોલાદ ઉદ્યોગ લો, એલ્યુમિનિયમ ગાળણ લો, તાંબુ ગાળણ લો, આવા કેટલાય બધા ઉદ્યોગો ચાલે. એ બધી જ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ અને જીવન જીવીએ. તો ખાલી વિચારો એટલું કે આ બધી વસ્તુઓ છે એ જ ન હોય તો ઉદ્યોગ ન હોય, ને ઉદ્યોગ ન હોય તો વિકાસ નહીં, અને અસ્તિત્વ ઉપર પણ જોખમ આવી શકે. બરાબર? કારણ કે આદિમાનવ જેવું જીવન જીવતો એવું તો આપણે ન જ જીવી શકીએ. કલ્પના કરીએ તો ડર લાગી જાય, તો એવું તો ન જ જીવી શકીએ ને. એટલા માટે આપ્યું છે કે ઔદ્યોગિક વિકાસ વિના અસંભવ થાય આર્થિક વિકાસ. જે દેશો ઔદ્યોગિક દ્રષ્ટિએ જેટલા વધારે વિકાસ પામ્યા છે તેની અર્થવ્યવસ્થા પણ એટલી જ મજબૂત બની છે. એટલે એનો વિકાસ પણ વધારે થયો અને અર્થવ્યવસ્થા પણ મજબૂત બની છે. જેમ કે USA, રશિયા, જાપાન, દક્ષિણ કોરિયા જેવા દેશો પોતાના ઔદ્યોગિક વિકાસના પાયા ઉપર જ સમૃદ્ધ બન્યા છે અને વિકસિત રાષ્ટ્રો બન્યા. કારણ કે એમની પાસે ઉદ્યોગ ધંધા હતા. એટલે એ લોકો જે દેશો વિકાસશીલ દેશો હતા, પછાત દેશો હતા, જેમની પાસે ઉદ્યોગ ધંધાનું પ્રમાણ ન હતું, એવા લોકો પાસેથી, એવા દેશો પાસેથી કાચું મટીરિયલ ખરીદી અને આ લોકો પોતાના ઉદ્યોગમાં તૈયાર કરી અને દુનિયાને વેચતા હતા. પરિણામ સ્વરૂપે આવા જે દેશો છે એમનો વિકાસ સૌથી વધારે થયો. એટલે અહીંયા આ રાષ્ટ્રો ઉદ્યોગોના આધારે જ દુનિયાના વિકસિત રાષ્ટ્રો તરીકે બન્યા હતા. જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો નથી અથવા ઓછો થયો છે તે કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી. સપોઝ હું તમને એક ઉદાહરણ આપું તો ભારત તેનું એક ઉદાહરણ છે. અંગ્રેજો ભારતમાં હતા ત્યારે નાના ગૃહ ઉદ્યોગો હતા, પણ ઔદ્યોગિક ક્રાંતિ થવાથી અંગ્રેજો પોતાના દેશ ઇંગ્લેન્ડમાં અહીંયાથી કાચો માલ લઈ અને ત્યાંથી તૈયાર કરીને વસ્તુ વેચતા. તો એ મોંઘી પણ હતી, ભારતનું શોષણ પણ થતું હતું, લોકો હેરાન પણ થતા હતા, અને જેને કારણોસર કુદરતી સંસાધનો વધારે હોવા છતાં પણ ભારતનો વિકાસ થયો ન હતો. એટલે મુદ્દો એવું કહે છે કે જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ નથી થયો અથવા ઓછો થયો છે તે પોતાની કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગના કાચા માલ તરીકે કરી શકતા નથી અને લોકોએ કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે વેચી નાખે છે. તો ભારતમાં જ જે ઘટના બનતી હતી એની વાત મેં તમને આપી, અને સાથે બીજું કીધું કે જે કાચા માલમાંથી બનેલી વસ્તુઓ છે એ ઊંચી કિંમતે, એટલે કિંમત એની વધારે લઈ લે છે અને ચૂકવી વિદેશીઓ પાસેથી ખરીદવી પડે છે. અને ખાલી ભારતની જો વાત કરીએ તો ભારતમાં સમગ્ર રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉત્પાદન ઉદ્યોગોનો ફાળો 29% છે. આ ધ્યાન રાખજો. સમગ્ર ઉત્પાદન ઉદ્યોગની અંદર જો ફાળો આપણો જોવા જઈએ તો 29% છે. ઓબ્જેક્ટિવ ક્વેશ્ચનની અંદર પૂછાય છે એક માર્ક્સમાં કે ઉત્પાદન ઉદ્યોગોનો આપણા ભારતની રાષ્ટ્રીય ઉત્પાદનમાં ફાળો કેટલો, તો 29%નો હિસ્સો ભારત ધરાવે છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે કોઈ પણ પ્રકારના ઉદ્યોગો છે એનું મહત્ત્વ દુનિયામાં કેટલું છે, અને એટલા માટે એ ઉદ્યોગોનો વિકાસ થાય એ જરૂરી છે. અને માય ડિયર ફ્રેન્ડ, આ સાથે
સરસ મજાની વાતમાં આપણે પૂર્ણ કરીએ છીએ. એટલે પ્રકરણ નંબર 13ની અંદર. અને હા, આપણે ત્યાં ધોરણ 10ના વિદ્યાકુલના સરસ મજાના પેપર સેટ બહાર પાડ્યા છે. તો યુથ વિદ્યાકુલ દ્વારા તૈયાર કરવામાં આવેલા ધોરણ 10 અને ધોરણ 12 કોમર્સ, આર્ટ્સ અને સાયન્સના સરસ મજાના મસ્ત મસ્ત મજેદાર સરસ મજાના પેપર સેટ આવી ગયા છે. તો આજે જ વસાવો અને બીજાને વસાવવા માટેનું સજેસ્ટ કરો અને આપ દ્વારા આ સરસ મજાની સફળતા અમારી સાથે મેળવી શકો. અને એટલા માટે જ યુથ વિદ્યાકુલના પેપર સેટ લેવાનો આગ્રહ રાખો. લ્યો ગમે તે પેપર સેટ, પરંતુ એક વખત યુથ વિદ્યાકુલનો પેપર સેટ અવશ્ય જુઓ અને વસાવો. ઓકે, તો ફરીથી આપણે જ્યારે નેક્સ્ટ વિડીયોમાં મળીશું ત્યારે ઘણી બધી વાતો કરીશું. અને તમે પણ અમારી સાથે વિદ્યાકુલ એપને ડાઉનલોડ કરી લો અને સાથે સાથે આવા સરસ મજાના વિડીયોને મેળવી શકશો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન ધોરણ 10ના ફ્રી લેક્ચર પણ તમે મેળવી શકશો. અને એના માટે આપણે અહીંયા આ વિદ્યાકુલ એપને ડાઉનલોડ કરશો. ખરું ને મિત્રો? જો તમે ખરેખર અમારાથી પ્રભાવિત થયા હોય ને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર્સ કરજો, ઘંટીનું બટન દબાવજો અને બીજા મિત્રોને પણ જાણ કરજો. ઓકે, ત્યાં નેક્સ્ટ લેક્ચરમાં વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. બાય બાય, આવજો, બાય બાય, ટાટા.